હવે આપણે અલગ અલગ પ્રકારના ફોર્મ્યુલા જોવા જઈ રહ્યા છીએ. તમારા સિલેબસમાં કેટલા પ્રકારના ફંક્શન છે? પહેલો કયું? એરિથમેટિક. પછી સ્ટ્રિંગ ફંક્શન. ત્રીજા કેલેન્ડર ફંક્શન્સ. ચોથા लॉजिकल फंक्शंस. बराबर. આના સિવાય રેફરન્સ ફંક્શન છે. અને ફાइनेंशियल फंक्शन છે. ઉપરનામાં પાછળ ફંક્શન નથી લખ્યું એટલે સેમ જ સમજી લેજો. ચલો લખી દો, નહીતર પછી તમને કન્ફ્યુઝન થશે. આટલા બેઝિકલી 6 પ્રકારના ફંક્શન છે. એમાં જે ઉપરના 5 રહ્યા ને તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. ફાઇનાન્શિયલ ફંક્શન તમારા માટે એટલું મહત્વનું નથી, છતાંય ભલે મહત્વનું નથી પણ છતાંય આપણે લઈ લઈશું આપણા કવરેજમાં. પણ જે તમારે ભાર આપવાનો છે પ્રેક્ટિસ કરવા માટે, કે તમારે જે પ્રોપર શીખવાનું છે, પેલું કદાચ ફાઇનાન્શિયલ ફંક્શન એક સમય છૂટી જશે તો એ નથિંગ ટુ વરી, એમ કે ચિંતાનો કોઈ એટલો મોટો વિષય નહીં બની જાય. પણ જે આ જે 5 પ્રકારના જે ફંક્શન શીખવાના છે, એ 5 પ્રકારના ફંક્શન અવશ્ય ડીપલી પ્રેક્ટિસ કરીને તમારે શીખવાના છે. હવે એક્સેલમાં પૂછાતો મોસ્ટ ફેમસ અને મોસ્ટ આસ્કડ, ફ્રિકવન્ટલી આસ્કડ, ઇન્ટરવ્યુમાં હોય, ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામમાં હોય, ક્યાંક ડિસ્કશન થતું હોય તો ગ્રુપ ડિસ્કશનમાં પણ આ પ્રશ્ન હોય ને હોય. વોટ ઇઝ ડિફરન્સ બિટવીન ફોર્મ્યુલા એન્ડ ફંક્શન? ફોર્મ્યુલા અને ફંક્શન વચ્ચે એક્સેલમાં તફાવત શું છે? હવે આપણે લઈએ થોડી રેન્ડમ વેલ્યુઝ. 500, 200, 100. ક્લિયર? આ ત્રણનો મારે સરવાળો કરવો હોય તો એક્સેલની અંદર જો તમારે ફોર્મ્યુલાની મદદથી સરવાળો કરવો હોય તો તમારે અલગ અલગ પ્રકારના ઓપરેટર વાપરવા પડે. ઓપરેટર કોને કહેવાય? ચલો એ સાઈડ પછી જઈએ, પહેલા ઓપરેટર ક્લિયર કરી લઈએ. એરિથમેટિક ઓપરેટર્સ કયા કયા છે? તો જેટલા આપણે ગણિતમાં ભણ્યા એ બધા એક્સેલમાં પણ છે. બની શકે કે અહીંયા એનું સિમ્બોલ અલગ હોય, બાકી ઓપરેટર્સ સેમ રહેશે. જેમ કે સરવાળો કરવા માટે પ્લસ ઓપરેટર. શું નામ છે આનું? પ્લસ ઓપરેટર. સમ ઓપરેટર પણ કહેવાય છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ. બાદબાકી કરવા માટે જનરલી આપણે ગણિતમાં જે કરતા હતા એ જ. બરાબર. સબટ્રેક્શન ઓપરેટર કહેવાય. લખતો જોઉં એટલે તમને વધારે ક્લિયર થાય. સમેશન કરવા માટે સબટ્રેક્ટ ઓપરેટર કહેવાય એને. પાછળ ઓપરેટર શબ્દ તમે તમારી રીતે એડ કરી દેજો. બરાબર. પછી ગુણાકાર. તો જનરલી આપણે પેપર ઉપર કે ક્યાંક બીજે કામ કરતા હોય ને ત્યારે ગુણાકાર માટે આપણે આવો સિમ્બોલ વાપરીએ છીએ. ચોકડી કહે છે ગુજરાતીમાં, ઇંગ્લિશમાં ઇન્ટુ અથવા તો ક્રોસ કહે છે, પણ એક્સેલની ભાષામાં એને આ રીતે લખાય. આને કહેવાય મલ્ટીપ્લિકેશન. અથવા પ્રોડક્ટ. કારણ કે એક્સેલની ભાષામાં ગુણાકાર એટલે પ્રોડક્ટ. કોઈ પણ બે વસ્તુની પ્રોડક્ટ બનીને જે આઉટપુટ મળે તો એ જે ગાણિતિક પ્રક્રિયા થઈ એ ગાણિતિક પ્રક્રિયા એટલે તમારું પ્રોડક્ટ. પ્રોડક્ટ એટલે ગુજરાતી ભાષામાં એ તમારો ગુણાકાર. એટલે હું પ્રોડક્ટ શબ્દ હવે એક્સેલ ચાલે ત્યાં સુધી વાપરું એટલે સમજી લેવાનું કે સાહેબ ગુણાકારની વાત કરી રહ્યા છે. બરાબર. ચોથો તમારો જે એરિથમેટિક ઓપરેટર છે એ છે તમારો ડિવિઝન, ભાગાકાર.
આ રીતે સ્લેશ, બરાબર. આને કહેવાય ડિવિઝનલ ઓપરેટર. અને આપણે જ્યારે ટકાવારીમાં વાત કરતા હોય કે ટકાવારી શોધવાની હોય કે ટકાવારીના રેફરન્સ સાથે ચાલવાનું હોય ત્યારે એક આ ઓપરેટર વપરાય છે, પર્સન્ટેજ ઓપરેટર. તમે અત્યારે આનું બાબતમાં બહુ તમે ચિંતા ના કરતા, આ વસ્તુની સેમ પીડીએફ ફાઇલ તમને મળી જશે એપ્લિકેશનની અંદર. તમે ડાઉનલોડ નહીં કરી શકો પણ તમારે એઝ એન્ડ વેન રિક્વાયર્ડ વાંચવું હોય ત્યારે વાંચી શકશો. એટલે બહુ ચિંતા ના કરતા. આ બધું જે હું અત્યારે બોલી રહ્યો છું ને લેક્ચરમાં, એ બધાની પીડીએફ ટાઈમ બિંગ તમને અપલોડ થતી રહેશે, મળતી રહેશે પ્રોપર હેડિંગ સાથે. એટલે તમે પ્રોપર એ વસ્તુને એક્ઝામ પહેલાં એકવાર રિવિઝન, 2 વાર રિવિઝન કરવું હોય તો કરી શકો. એટલે અહીંયા બહુ હાઈપર નહીં થવાનું, શાંત ચિત્તે બેસીને ભણવાનું. હું જે કંઈ બોલું એની પર ફોકસ કરો અને સાથે સાથે સ્ક્રીન ઉપર તમારું ફોકસ રાખો, તો ફાયદો તમને એક જ થશે કે યાદ રહી જશે. બાકી અત્યારે મગજમાં બીજા બધા વિચાર હોય તો કાઢી નાખવા. એક બીજો ઓપરેટર છે. માની લો કે આપણે વર્ડની અંદર તો કેવું હતું, 2નો ઘન લખવો હોય તો 2 અને ઉપર તગડો લખવું ઇઝી હતું, કારણ કે આપણે એને સુપર સ્ક્રિપ્ટ આપીએ એટલે તગડો હોય ઉપર ચડી જાય, એટલે 2નો ઘન થઈ ગયો. અથવા તો બગડો હોય તો એ 2નો વર્ગ થઈ ગયો. એક્સેલની અંદર એવું પ્રોવિઝન નથી કે તમારે સુપર સ્ક્રિપ્ટ કરી શકો, કારણ કે સુપર સ્ક્રિપ્ટ એક્સેલમાં થતું નથી. એટલે તમારે 2નો વર્ગ લખવો હોય તો તમારે આ નિશાનીનો ઉપયોગ કરવો પડે. આને કહેવાય પાવર ઓપરેટર. શું કહેવાય? પાવર ઓપરેટર. એટલે 2નો વર્ગ લખવો હોય તો પછી આ રીતે લખાય. ક્લિયર? 2નો વર્ગ એટલે આપણે આને શું કર્યું કહેવાય? પાવર. તો આ આપણો થઈ જશે પાવર ઓપરેટર. આ થયા તમારા થોડાની લગભગ બધા આમાં આવી જ ગયા. ઇમ્પોર્ટન્ટ તમારા માટે કેટલા? ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી. હા, હવે એક આ ખાસ ક્વેશ્ચન રિપીટ થતો હોય છે. કમ્પેરિઝન ઓપરેટર તમને પૂછી નાખે છે, એ પણ તમને બતાવી દઉં. થોડું ઝૂમ આઉટ કરી લઉં છું તો તમને આ થયા તમારા એરિથમેટિક. હવે આવશે કમ્પેરિઝન ઓપરેટર. મતલબ તુલના કરવા માટે, સરખામણી કરવા માટે. તો ભાઈ જાણતા જશો આ શું છે? ઇક્વલ ટુ આ, થોડી સાઈઝ મોટી કરું એટલે તમને વધારે ક્લિયર દેખાય. ઇઝ ઇક્વલ ટુ, બરાબર. આ નિશાની ગ્રેટર છે. વેરી ગુડ. મનોમન બોલો, મને સંભળાય છે. આપણે બહુ શું કહેવાય કે યુનિવર્સની ક્વોન્ટમ ફિઝિક્સમાં જે થિયરી છે ને વેવ્સની, એની ઉપર બહુ કામ કર્યું છે. તમારામાંથી લગભગ 32 જણા બોલ્યા સાહેબ આના ગ્રેટર દેન કહેવાય, ને મને ફીલ થયું. તો હા યાર, હસો નહીં, ખરેખર લેસ દેન જાણે જ છે બધા. હવે એના સિવાય ગ્રેટર દેન ઇક્વલ ટુ લખવું હોય